देशव्यापी लॉकडाउन नो जे त्रीजो फेज छे एनो आजे छेल्लो दिवस छे। आवती काल थी व्यापार उद्योग धंधा ऑफिसेस अने अन्य बाबतों में केवी रीते आगळ वधवू ए बाबत में केन्द्र सरकार द्वारा टूंक समय में गाइडलाइन्स जाहेर थवानी संभावना छे। अने केन्द्र सरकार नी गाइडलाइन्स मळ्या बाद माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी नी अध्यक्षता में आजे सांजे 5 वागे हाई लेवल नी कोर कमिटी नी मीटिंग मळशे। आजे सांजे 5 वागे माननीय मुख्यमंत्री श्री ना अध्यक्ष स्थाने जे कोर कमिटी नी बैठक थवानी छे ए बैठक में भारत सरकार नी गाइडलाइन नो अभ्यास करीने गुजरातना अलग अलग जिल्लाओ शहरों अने महानगरों में कई रीते आवती काल थी आगळ वधवू ए बाबत में विस्तृत चर्चा विचारणा सीनियर मंत्रीश्रीओ नायब मुख्यमंत्रीश्री अने सरकारना उच्च अधिकारीओ साथेनी बैठक में परामर्श करीने आवतीकालथी केवी रीते इकोनॉमी बिजनेस मार्केट ट्रांसपोर्ट ऑफिसेस एने ओपन करी शकाय भारत सरकारनी मार्गदर्शिकाने अनुसरीने ए बाबतमां विस्तृत चर्चा विचारणा करीने आजे रात सुधीमां व्यवस्थित गाइडलाइन डिटेल्ड मार्गदर्शिका गुजरात सरकार द्वारा बाहर पाड़वामां आवशे। आपने खबर छे ए रीते छेल्ला थोड़ाक समय थी माननीय मुख्यमंत्री श्री सतत व्यापारी महामंडळो चेम्बर ऑफ कॉमर्स इंडस्ट्रियल एसोसिएशन रिटेलर एसोसिएशन समाजना प्रबुद्ध नागरिको सामाजिक जीवन साथे जोड़ायेला महानुभावो साथे अने सरकारना उच्च अधिकारीओ साथे सतत मीटिंग परामर्श अने फीडबैकना माध्यमथी आवती काल एटले कि 18 मे थी राज्यना अलग अलग जिल्लाओ शहरों अने महानगरों में केवी रीते बिजनेस इकोनॉमिक पब्लिक ट्रांसपोर्ट ऑफिसेस अने अन्य गतिविधिओ चालू करी शकाय केन्द्र सरकारनी ब्रॉड गाइडलाइन्स ने अनुसरीने ए बाबत में सतत मंत्रणा अने चर्चा विचारणा करता था। अने आजे रात सुधी में गुजरात सरकार द्वारा डिटेल गाइडलाइन बाहर पाड़वामां आवशे। राज्य में अहमदाबाद शहर सिवाय संपूर्ण राज्य में गामडाओं में शहरों में आज थी 10 दिवस सुधी एटले कि 17 थी 27 मे सुधी विनामूल्ये एनएफएसए अने बीपीएल ना एवा कुटुंबों कि जेना एनएफएसए में समावेश नथी पण एनएफएसए ना धोरणे एमने पण मफत अनाज आपवानो सरकारशीनो निर्णय जे हतो एना अनुसंधाने आज थी रेशन कार्डना छेल्ला आंकड़ा प्रमाणे सिस्टमेटिक रीते साइंटिफिक रीते सोशियल डिस्टेंसिंग साथे कोई पण प्रकारनी अव्यवस्था न थाय ए रीते वितरणनी कामगीरी आजे सवारे 8 वागे थी शुरू करवामां आवी छे। 17-26 सुधी छेल्ला आंकड़ा प्रमाणे रेग्युलर वितरणनी कामगीरी थवानी छे। 27 एटले कि 11 दिवसे मॉपअप राउंडना माध्यमथी जे लोको रही गया हशे अनिवार्य संजोगोना कारणे एमना माटे नक्की करायेला दिवसे जो रेशन न मेळवी शक्या होय तो एमने 27 रेशन
પૂરું પાડવામાં આવનાર છે. એટલે અમદાવાદ શહેર સિવાય સમગ્ર રાજ્યમાં આજે સવારે 8 વાગ્યાથી સુવ્યવસ્થિત રીતે NFSA કુટુંબોને વિનામૂલ્યે અનાજ વિતરણ કરવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં આશરે 4 લાખ જેટલા કુટુંબોએ આ સસ્તા અનાજની દુકાનો ઉપરથી પોતાનું રાશન મેળવ્યું છે. એમાં એમને રેગ્યુલર ઘઉં અને ચોખાનો જે જથ્થો મળે છે, એ ઉપરાંત 1 કિલો ખાંડ, 1 કિલો મીઠું, 1 કિલો દાળ અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત વ્યક્તિ દીઠ વધારાના 3.5 કિલો ઘઉં અને 1.5 કિલો ચોખા એ પણ એકી સાથે એક જ વારમાં એમને આપવામાં આવી રહ્યો છે. આજે 7 સુધીમાં 6 થી 6.5 લાખ જેટલા કુટુંબો આ સસ્તા અનાજની દુકાનો ઉપરથી પોતાનું રાશન મેળવી લેશે એવું અમારું અનુમાન છે. આવતીકાલથી અમદાવાદ શહેરમાં APL 1 એટલે કે મધ્યમવર્ગીય APL કુટુંબોને રાશન આપવાની કામગીરી શરૂ કરવામાં આવનાર છે. અમદાવાદ શહેરમાં રહેતા APL 1 કાર્ડ ધરાવતા એવા કુટુંબો કે જે પોતાના માટે કુટુંબ માટે 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો ચણા અથવા દાળ અને 1 કિલો ખાંડ એટલે કે કુલ 15 કિલો પુરવઠો પરિવાર દીઠ મેળવી શકે છે. એવા કુટુંબો કે જેના રેશન કાર્ડનો છેલ્લો આંકડો 1 અથવા 2 હોય એવા કુટુંબોને આવતીકાલે અમદાવાદ શહેરમાં રેશન મળી શકશે. હું એકવાર ફરીથી સ્પષ્ટતા કરી દઉં કે આવતીકાલે અમદાવાદ શહેરમાં જે અનાજનો વિતરણ શરૂ થવાનો છે એ APL 1 કાર્ડ ધરાવતા મધ્યમવર્ગીય કુટુંબો માટે છે કે જેમને એપ્રિલમાં 13મી થી 20મી તારીખની વચ્ચે વિનામૂલ્યે મફતમાં રાજ્ય સરકારે રાશન આપ્યું હતું. એ જ રીતે ચાલુ મહિનામાં પણ રાજ્ય સરકારે મધ્યમવર્ગીય APL 1 કુટુંબો કે જેની કુલ સંખ્યા 61 લાખ જેટલી થાય છે અને વસ્તીની દ્રષ્ટિએ જોવા જઈએ તો લગભગ 2.5 કરોડ વસ્તીનો આ APL 1 61 લાખ કાર્ડમાં સમાવેશ થાય છે, તેવાને મે મહિનામાં પણ કુટુંબ દીઠ 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો ખાંડ અને 1 કિલો ચણા અથવા દાળ આપવાની સરકારશ્રી દ્વારા, માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી એનું વિતરણ અમદાવાદ શહેરમાં આવતીકાલે શરૂ કરવામાં આવશે. પરંતુ એવા કુટુંબો કે જે APL 1 કાર્ડ ધરાવતા હોય અને એના રેશન કાર્ડનો છેલ્લો આંકડો 1 અથવા 2 હોય એ આવતીકાલે અમદાવાદ શહેરની 750 જેટલી સસ્તા અનાજના સરકારી સસ્તા અનાજના દુકાન ઉપરથી પોતાનો જથ્થો મેળવી શકશે. એપ્રિલ મહિનામાં APL 1ના લગભગ 4,70,000 જેટલા કુટુંબોએ અમદાવાદ શહેરમાંથી પોતાનું રાશન મેળવ્યું હતું. આ વખતે પણ અમારો અનુમાન છે કે 18મી થી 23મી મેની વચ્ચે લગભગ 4.5 લાખ જેટલા લોકો આ અનાજ જે વિનામૂલ્યે છે એ વિતરણ વ્યવસ્થાનો લાભ મેળવશે. મારો સૌને અનુરોધ છે કે એમના માટે નક્કી કરેલા દિવસે રેશન કાર્ડની દુકાન ઉપર જાય, પોતાનું પુરવઠો શાંતિથી મેળવે અને સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરીને જ એ દુકાન ઉપર જવાનો આગ્રહ રાખે. ગુજરાત સરકાર હાલ પરપ્રાંતીય શ્રમિકો મજૂરોને એમના વતન યુપી, બિહાર, ઉડીસા, મધ્યપ્રદેશ મોકલવા માટેનું એક મોટું કામ કરી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્રના મદદથી આ પ્રવાસી આપણે ત્યાં જે પરપ્રાંતીય ભાઈઓ બહેનો છે, મજૂરો છે, એમને એમના વતન એકવાર પહોંચાડવા માટે આ એક આખી વ્યવસ્થા ગુજરાતમાં કરવામાં આવી છે. 16મીએ મધ્યરાત્રિ સુધીમાં એટલે ગઈકાલે મધ્યરાત્રિ સુધીમાં ગુજરાતમાંથી કુલ
447 ટ્રેનો 447 ટ્રેન ચલાવવામાં આવી હતી. આ 447 ટ્રેનોના માધ્યમથી 6,26,000 જેટલા પરપ્રાંતીય શ્રમિકોને એમના વતનમાં મોકલવામાં આવ્યા છે. જે ટ્રેનો ગઈકાલે રાત સુધીમાં ચલાવવામાં આવી છે, જેની કુલ સંખ્યા 447 થવા જાય છે, તે પૈકી ઉત્તર પ્રદેશ જવા માટેની 315 એટલે કે 315 ટ્રેન, બિહાર જવા માટેની 46 એટલે 46 ટ્રેન, ઓડિશા જવા માટેની 38 એટલે કે 38 ટ્રેન, મધ્યપ્રદેશ જવા માટેની 23 એટલે 23 ટ્રેન્સ, ઝારખંડ જવા માટેની 12 એટલે કે 12 ટ્રેન્સ, છત્તીસગઢ જવા માટેની 6, ઉત્તરાખંડ જવા માટેની 4 અને મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મણિપુર જવા માટેની 1-1 ટ્રેન, એમ કુલ 447 ટ્રેન અલગ અલગ રાજ્યોમાં જવા માટે ગઈકાલે રાત સુધીમાં રવાના થઈ છે. આજે બીજી 29 એટલે કે 29 ટ્રેન્સ ચલાવવાનો આયોજન છે અને આ 29 ટ્રેન્સના માધ્યમથી બીજા વધારાના 46,000 પરપ્રાંતીય શ્રમિકો અને મજૂરોને એમના વતન સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. આજે જે 29 ટ્રેનો ચાલવાની છે, તે પૈકી ઉત્તર પ્રદેશ જવા માટેની 19 ટ્રેન, બિહાર જવા માટેની 5 ટ્રેન, ઝારખંડ જવા માટેની 2 ટ્રેન અને છત્તીસગઢ, ઓડિશા અને ઉત્તરાખંડ જવા માટેની 1-1 ટ્રેન રવાના થશે. એમ યુપીની 19, બિહારની 5, ઝારખંડની 2 અને છત્તીસગઢ, ઓડિશા અને ઉત્તરાખંડની 1-1 ટ્રેન, એમ કુલ 29 ટ્રેન આજે મધ્યરાત્રિ સુધીમાં ગુજરાતમાંથી અલગ અલગ રાજ્યોમાં જવા માટે રવાના થશે. અને આજે જે 29 ટ્રેન ચાલવાની છે, એના માધ્યમથી વધારાના 46,000 પરપ્રાંતીય શ્રમિકો ભાઈઓ અને બહેનોને એમના વતન સુધી પહોંચાડવામાં આવશે. એમ ગઈકાલે રાત સુધીના 447 ટ્રેનોના માધ્યમથી 6,26,000 અને આજે મધ્યરાત્રિ સુધીમાં 29 ટ્રેનના માધ્યમથી બીજા વધારાના 46,000, એમ કુલ આજ મધ્યરાત્રિ સુધીમાં 6,72,000 એટલે આશરે 7.25 લાખ જેટલા પરપ્રાંતીય શ્રમિકો ભાઈઓ અને બહેનોને એમના વતનમાં માનભેર, સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે પહોંચાડવા માટેની તમામ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. એમાંય વિશેષ કરીને કલેક્ટર અમદાવાદ, કલેક્ટર સુરત, કલેક્ટર વડોદરા અને કલેક્ટર રાજકોટ, આ 4 જિલ્લાના કલેક્ટરો દ્વારા અને એમના નેતૃત્વમાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટની સમગ્ર ટીમ, કે જેમાં મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, એસપી અને રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા સિનિયર સેક્રેટરી રેન્કના અધિકારીઓનો પણ સમાવેશ થાય છે, એમના દ્વારા પરપ્રાંતીય શ્રમિકો, મજૂરો, ભાઈઓ બહેનોને ખૂબ જ સારી રીતે એમના વતન સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. હું આપને એકવાર ફરીથી કહી દઉં કે 2 મેના દિવસે માત્ર 2 ટ્રેનો શરૂ થઈ હતી અને આ 2 ટ્રેનથી લઈને આજ સુધીનો જો આપણો જે સફર છે, લગભગ આશરે 15 દિવસમાં 7.25 લાખ પરપ્રાંતીય શ્રમિકો ભાઈઓ અને બહેનોને સારી રીતે, સુવ્યવસ્થિત રીતે ટ્રેનોના માધ્યમથી એમના વતનમાં પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે આ એક મહાયજ્ઞ શરૂ કરવામાં આવ્યો, કેમ કે પરપ્રાંતીય મજૂરો, શ્રમિકો, ભાઈઓ બહેનો છે, એમની પણ ભાવનાઓ છે અને એ પોતાના વતનમાં આ મહામારીના સમય દરમિયાન એકવાર જઈને પોતાના કુટુંબીજનોને, માતા પિતાને, ભાઈ બહેનને મળવા માટે ઉત્સુક છે, ત્યારે જે તે વખતે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદનાસભર નિર્ણય લીધો હતો કે જ્યાં સુધી રાજ્યમાં પોતાની રોજીરોટી માટે આવતા અને રાજ્યમાં રોજગારી મેળવીને એમના કુટુંબનું ગુજરાન કરતા
કોઈ પણ પરપ્રાંતીય ભાઈ અને બહેન જે શ્રમિક છે એમના વતનમાં જવાની ઈચ્છા ધરાવશે, કેમ કે આ લોકો એકવાર પોતાના વતનમાં જઈને અસ્વસ્થ થવા માંગે છે. ત્યાં સુધી રાજ્ય સરકાર વધુમાં વધુ ટ્રેનો ચલાવીને આ પરપ્રાંતીય શ્રમિકો ભાઈઓ અને બહેનોને એમના વતનમાં મોકલવા માટેની તમામ કાર્યવાહી કરશે. અત્યારે જિલ્લા વહીવટી તંત્ર કોરોના સામેની લડાઈમાં આરોગ્યની દ્રષ્ટિએ, એપીએલ બીપીએલ અંત્યોદય પરિવારોને અન્ન વિતરણની દ્રષ્ટિએ અને જે શ્રમિકોનું પરિવહન થાય છે એ સહિતની ઘણી બધી કામગીરીમાં જ્યારે આપણું આખું જિલ્લા વહીવટી તંત્ર 24 કલાક ખડે પગે કામ કરતો હોય, એ બધાની વચ્ચે આવી સારી વ્યવસ્થા કરીને ભારતમાંથી સૌથી વધારે જે પરપ્રાંતીય શ્રમિકો મજૂરોને સન્માનજનક રીતે એમના વતનમાં મોકલવાની વ્યવસ્થા કોઈ રાજ્ય કરી હોય તો એ આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય કરી છે, જેનું આપણે ગૌરવ અને સંતોષ પણ લઈ શકીએ છીએ. સુજલામ સુફલામ જલ અભિયાન એક ઉનાળાના સમયમાં ચેકડેમ, તળાવ, રિઝર્વોયર અને નાની મોટી નદીઓને યાંત્રિક રીતે અથવા મજૂરોના માધ્યમથી ઊંડું કરવા માટેની એક મહત્વની યોજના છે. 1 મે 2018ના દિવસે, ગુજરાત સ્થાપના દિવસના દિવસે વર્ષ 2018માં ભરૂચ ખાતે આ સુજલામ સુફલામ જલ અભિયાનનો પહેલો સંસ્કરણ માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલ હતો. ત્યારે મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી હતી કે આ સુજલામ સુફલામ જલ અભિયાન કાર્યક્રમ સતત 3 દિવસ સુધી ચાલવાનો છે. છેલ્લા 2 વર્ષમાં સુજલામ સુફલામ જલ અભિયાનમાં જે કામગીરી થઈ છે એમાં 23,500,000 ઘન ફૂટ વધારાનું પાણીનો સંગ્રહ થઈ શકે એવી રીતે સુંદર કામગીરી દરેક જિલ્લામાં, દરેક શહેરમાં અને દરેક મહાનગરમાં કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે પણ 20 એપ્રિલે આ કાર્યક્રમનું શરૂઆત થયું છે. ત્યારથી લઈને અત્યાર સુધીમાં સુજલામ સુફલામ જલ અભિયાનના 3rd એડિશનમાં કુલ 916 કામો અત્યાર સુધીમાં પૂરા થયા છે. 4,688 કામો હાલ પ્રગતિ હેઠળ છે. આ જે કામો થાય છે એના ઉપર જેસીબી અને હિટાચીનો પણ ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે અમુક કામો યાંત્રિક રીતે કરવામાં આવે છે. એવા લગભગ 14,776 જેસીબી અને હિટાચીનો ઉપયોગ અત્યાર સુધી સુજલામ સુફલામ જલ અભિયાન કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવેલ છે. એ જ રીતે જે માટી નીકળે એ ખૂબ જ ફળદ્રુપ અને સારી માટી હોય છે, એ ખેડૂતને વિનામૂલ્યે આપવામાં આવે છે. એમના ખેતરમાં ટોપ સોઇલ તરીકે આ માટીનો ઉપયોગ થઈ શકે છે અને સાથોસાથ વિનામૂલ્યે એનો બીજો પણ ઉપયોગ થઈ શકે છે, રોડ રસ્તા બનાવવામાં, લેવલિંગ કરવામાં. એમાં ટ્રેક્ટર અને ડમ્પરનો કુલ ઉપયોગ 53,164 ટ્રેક્ટર અને ડમ્પરનો પણ ઉપયોગ અત્યાર સુધી આ માટીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે સુજલામ સુફલામ જલ અભિયાન અંતર્ગત કરવામાં આવેલ છે. એમ જેસીબી હિટાચી અને ટ્રેક્ટર ડમ્પર આ બંને ફિગરનો સરવાળો કરીએ તો લગભગ 67,940 યાંત્રિક સાધનોના મદદથી આ સુજલામ સુફલામ જળ અભિયાનની કામગીરી કરવામાં આવેલ છે. સાથોસાથ આ જ કાર્યક્રમોમાં નાની નદીઓ હોય, નાના ચેકડેમ હોય, એમાં મનરેગા અંતર્ગત પણ કામો થાય છે, એટલે કે શ્રમિકો આવીને મજૂરી કરીને ત્યાં ખોદકામ કરે છે અને માટીને પછી પાડ ઉપર અથવા ખેડૂતને લઈ જવા દેવા આવે છે. એમાં અત્યાર સુધીમાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત કુલ લગભગ 11,50,000 જેટલા માનવદિનનું નિર્માણ અત્યાર સુધીમાં થયું છે અને આ સમગ્ર કામગીરીથી આ રાજ્યમાં ચાલુ વર્ષે વધારાના 73,60,000 ક્યુબિક મીટર જળ સંગ્રહ કરવામાં આવેલ છે. જ્યારે મોન્સૂનની શરૂઆત થશે અને ગુજરાતમાં ઈશ્વરની કૃપાથી સારી રીતે વરસાદ થશે ત્યારે આ એડિશનલ જે સ્ટોરેજ ક્રિએટ કરવામાં આવેલ છે એનાથી રાજ્યના ખેડૂતોને ઘણો બધો લાભ થવાનો છે. ધન્યવાદ.